નમસ્કાર. આગળ આપણે લાસ્ટમાં ફળ વિશેની માહિતી લીધી, જેમાં ફળનું નિર્માણ અને ફળના જે પ્રકારો પુટ્ટ ફળ, સત્ય ફળ અને અફલિત ફળ વિશે જોયું. ત્યાર પછી હવે જે વાત છે એ બીજ વિશેની જે સામાન્ય વાતો છે તેની આપણે ચર્ચા કરવાની છે. એટલે એ મુદ્દો આપણે ડાયરેક્ટ ટેક્સ્ટ બુકની અંદરથી સમજવાનો છે. એકદમ વાંચન જેવું છે. એટલે ટેક્સ્ટ બુકમાં પેજ નંબર 37 ઉપર છે, ત્યાંથી એની શરૂઆત થશે. તો જોવો, બીજ એ આવૃત બીજધારી વનસ્પતિઓમાં કેટલા લાભ પ્રેરે છે. બીજનું નિર્માણ થાય એ લિંગી પ્રજનનની અંતિમ નિપજ છે. તો બીજના કારણે આવૃત બીજધારી વનસ્પતિઓમાં ઘણા બધા લાભ થતા હોય છે. એમાં પ્રથમ જોવા મળતી પરાગનયન અને ફલન જેવી પ્રાજનનિક ક્રિયાઓ જે પાણી પર આધારિત નથી, જ્યારે બીજ નિર્માણ એ પાણી પર વધુ આધારિત છે. શું કીધું? આવૃત બીજધારીઓમાં પરાગનયન અને ફલન આ ક્રિયાઓ પાણી પર આધારિત નથી. આ ક્રિયાઓ પાણી પર આધારિત નથી, જ્યારે બીજ નિર્માણની જે ક્રિયા છે તે પાણી પર આધાર રાખે છે, એટલે પાણી પર આધારિત છે. તો અહીં આવૃત બીજધારીની જે પ્રક્રિયાઓ છે એમાં આપણને તફાવત સમજાયો છે કે પરાગનયન અને ફલન આ ક્રિયાઓ છે એ પાણી ઉપર આધાર રાખતી નથી. એટલે કે પરાગનયન અને ફલન થવું હોય તેમાં પાણીની કોઈ ખાસ એવી આવશ્યકતા હોતી નથી, પરંતુ બીજ નિર્માણની પ્રક્રિયામાં પાણી આવશ્યક છે. બીજ નવા વસવાટમાં વિકિરણ પામવા માટે વધુ સારું અનુકૂલન દર્શાવે છે અને જાતિને પોતાનાપણું જાળવવામાં મદદ કરે છે. બીજ છે એ જાતિને પોતાનાપણું, બીજ એ જાતિને પોતાનાપણું જાળવવામાં મદદ કરે છે. તો એનો મતલબ શું થયો કે બીજ જે તે જાતિનું હશે, એટલે કે એક્ઝામ્પલ તરીકે કેરીનું બીજ હોય તો આપણે એ બીજ વાવશું તો એમાંથી આંબાનું સર્જન થવાનું છે. તો આંબાના જે કાંઈ લક્ષણો હશે આ લક્ષણો એ બીજની અંદર જનીનોમાં સંકળાયેલા હશે. તો જે તે જાતિનું બીજ વાવવામાં આવશે તો સામે તે જ જાતિના બીજ માંગે તે જ જાતિનું સર્જન થતું હોય છે. સખત જરૂરિયાત મુજબ સંચય ખોરાક ધરાવતું હોવાથી અંકુરિત ભ્રૂણ જ્યાં સુધી પ્રકાશ સંશ્લેષણ માટે સક્ષમ ન બને ત્યાં સુધી પોષણ પૂરું પાડે છે. બીજની અંદર બીજપત્રોમાં ખોરાકનો સંગ્રહ થયેલો હશે. આ ખોરાકનો ઉપયોગ ક્યારે થશે? તો જે ભ્રૂણ છે એ ભ્રૂણ જ્યાં સુધી અંકુરિત ન થાય ત્યાં સુધી ભ્રૂણના વિકાસ માટે, ભ્રૂણને જીવંત રાખવા માટે એ ખોરાકનો ઉપયોગ થતો હોય છે.
બીજનું સખત આવરણ એટલે કે બીજાવરણ પુખ્ત ભ્રૂણનું રક્ષણ કરે છે. તેઓ લિંગી પ્રજનનની પેદાશ હોવાથી નવા જનીનિક સંયોજન સર્જી ભિન્નતા તરફ દોરી જાય છે. કોઈ પણ આવૃત બીજધારીનું જે બીજ છે તો એ લિંગી પ્રજનનની પેદાશ છે. લિંગી પ્રજનનની પેદાશ હોવાથી એમાં જનીનિક સંયોજનોને કારણે ભિન્નતા સર્જાશે. એટલે કે લિંગી પ્રજનનથી કોઈ બીજ નિર્માણ પામેલું છે તો એનો મતલબ એવો કે આ બીજ કોઈ બે પિતૃઓના સંયોગથી નિર્માણ પામેલું છે. તો બંને પિતૃ તરફથી મળેલા જનીન અથવા તો બંનેના જનીનો દ્વારા સંયોજન થઈ અને કોઈ અલગ પ્રકારનું જનીન છે બનેલ હશે જે આ બીજની અંદર હાજર હશે. તો પરિણામે બંને પિતૃઓના લક્ષણો અથવા તો બંને પિતૃઓના કોઈ લક્ષણોનું સંયોજન થઈ અને કોઈ નવા જ પ્રકારના લક્ષણો એ બીજની અંદર હશે. પરિણામે આ બીજમાંથી જે વનસ્પતિ ઉગશે તેમાં પણ કંઈ નવા લક્ષણો આવશે કે જે ભિન્નતા તરફ દોરી જાય છે. બીજ એ આપણી કૃષિનો પાયો છે. એટલે કે ખેતીવાડીમાં મુખ્યત્વે મહત્વનું બીજ છે. બીજ વાવશું તો આપણે નવી વનસ્પતિઓ ઉગાડી શકીશું. પુખ્ત બીજ જલરહિત થવું એટલે કે ડિહાઇડ્રેશન અને સુસુપ્તતા પ્રાપ્ત કરવી એ બીજનો સંગ્રહ કરવા માટે અગત્યની બાબત છે. શું કીધું? પુખ્ત બીજનું જલરહિત થવું અથવા સુસુપ્તતા પ્રાપ્ત કરવી એ બીજનો સંગ્રહ કરવા માટે અગત્યની બાબત છે. બીજ પુખ્ત અવસ્થાએ પહોંચશે તેમ એ બીજની અંદર જે પાણી હશે પાણીનો વપરાશ થવા લાગ્યો એટલે ધીમે ધીમે બીજની અંદર પાણી ઘટતું જશે અને પાણી ઘટવાથી એ સુસુપ્તતા પ્રાપ્ત કરશે એટલે કે કોમામાં જતું રહેશે. એની જે કઈ પ્રક્રિયાઓ છે બધી સ્તબ્ધ થઈ જશે, ઊભી રહી જશે જીવંત ક્રિયાઓ. તો આ જે બાબત છે એક સારી બાબત છે. શાના માટે? બીજનો સંગ્રહ કરવા માટે. જો કોઈ બીજ સુસુપ્તતા પ્રાપ્ત કરતું જ ન હોય તો આપણે બીજનો લાંબા સમય સુધી સંગ્રહ કરી શકતા નહીં. પરંતુ બીજ સુસુપ્તતા પ્રાપ્ત કરે છે જેનાથી આપણે બીજનો સંગ્રહ ઘણા બધા વર્ષો સુધી કરી શકીએ છીએ અને ભવિષ્યમાં તેમાંથી આપણે ઉત્પાદન કરાવી શકીએ છીએ. જો બીજ સુસુપ્તતા પ્રાપ્ત ન કરતું હોય તો ખોરાક માટે એ બીજનો આપણે લાંબા સમય સુધી ઉપયોગ ન કરી શકતા. આપણા ઘરની અંદર ઘઉં હોય તો એ ઘઉં આપણે રોજ કિલો નથી લેતા. આખા વર્ષ એક જ સાથે આપણે ઘઉંનો સંગ્રહ કરી લઈએ છીએ તો આખા વર્ષ સુધી એ ઘઉંનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ ખોરાક માટે. પણ જો એ ઘઉં સુસુપ્તતા પ્રાપ્ત ન કરતા હોય એના બીજ તો પછી આપણે એનો લાંબા સમય સુધી સંગ્રહ ન કરી શકીએ. કારણ કે આપણે સંગ્રહ કરવા જઈએ તો એ ઉગી જાય. એવી રીતના ચણા હોય કે અન્ય કોઈ પણ કઠોળ હોય, ખીચડી કરવા માટે આપણે કઠોળનો ઉપયોગ કરીએ, જો એ સુસુપ્તતા પ્રાપ્ત ન કરતા હોય
ખીચડી પણ બનાવી ન શકી ધારી અત્યારે. રસોડામાં આપણે ડબરાઓની અંદર એ બધા કઠોળ રાખ્યા હોય તો કદાચ એવું બને કે રસોડાની અંદર ડબરાના ઢાંકણા ઉડતા હોય, કારણ કે અંદર આપણે બીજ રાખ્યા છે એ અંકુરિત થવા લાગે તો અંદરથી કોટા ફૂટે, તો ઢાંકણા આમથી આમ ને આમથી આમ ઉડે એવું થાય, પણ એવું થતું નથી. જેથી સમગ્ર વર્ષ દરમિયાન ખોરાક તરીકે તેનો ઉપયોગ કરી શકાય અને આગામી વર્ષો પાક મેળવવા માટે તેને ઉગાડી શકાય. શું તમે બીજની ગેરહાજરીમાં ખેતી વિચારી શકો છો? આવો ક્વેશ્ચન માર્ક છે. ના, બરાબર. થઈ શકે રોપાઓની ને બધે, પણ રોપાઓ ઉગાડવા માટે બીજ તો જોશે, એટલે એ શક્ય નથી. બીજ વગર ખેતી શક્ય જ નથી. અથવા બીજની હાજરી કે જેમાં બીજ નિર્માણ પછી તરત તે અંકુરિત થાય અને તેમનો સંગ્રહ ન કરી શકાય, તો જો કોઈ પણ બીજ ટૂંકા સમયમાં અંકુરિત થઈ જતું હોત તો પણ આપણે તેનો સંગ્રહ કરી શકત નહીં. બીજના વિકિરણ પછી તે કેટલો સમય જીવંત રહી શકે છે, એટલે કે અહીં હવે બીજના આયુષ્યની વાત કરે છે. આ સમયમાં પણ બહુ મોટું જુદાપણું જોવા મળે છે. દરેક વનસ્પતિના બીજનું આયુષ્ય છે એ જુદું જુદું હોય છે. કેટલીક જાતિઓ બીજ થોડાક મહિનામાં પોતાની જીવિતતા ગુમાવે છે. મોટા ભાગની જાતિઓના બીજ વર્ષો સુધી જીવંત રહે છે. કેટલાક બીજ 100 વર્ષ કરતાં પણ વધુ વર્ષો સુધી જીવંત રહે છે. ઘણા જૂના હોવા છતાં બીજ જીવંત રહ્યા હોય તેવા પુરાવા પણ છે. સૌથી જૂનું બીજ લ્યુપાઇનનું છે. અંડરલાઈન કરજો એમાં એમસીક્યુ માટે. સૌથી જૂનું બીજ લ્યુપાઇન આર્કિટિક્સ. આ લ્યુપાઇન આર્કિટિક્સ જે જાતિ છે એમના બીજનો પુરાવો મળેલો છે કે જે સૌથી જૂનું બીજ છે અત્યાર સુધી. તો એ લ્યુપાઇન આર્કિટિક્સના આર્કટિક ટુન્ડ્ર, આર્કટિક પ્રદેશના જે ટુન્ડ્ર જંગલો છે એ જંગલોમાં લગભગ 10,000 વર્ષોની સુસુપ્તતા પછી બીજ અંકુરિત થવાના અને તેણે પુષ્પો ઉત્પન્ન કર્યા છે તેવા અપેક્ષિત પુરાવા છે. આ બીજ છે કેટલું? 10,000 વર્ષ જૂનું. આટલા વર્ષો જૂનું બીજ વાવવામાં આવ્યું, અંકુરિત પણ થયું અને પુખ્ત અવસ્થાએ તેમણે પુષ્પનું સર્જન પણ કર્યું. તો એ બીજ આટલી મોટી સુસુપ્તતા પછી પણ અંકુરિત થયું છે. આવા પુરાવા પણ છે. તાજેતરમાં 2000 વર્ષ જૂના ખજૂરના જીવંત બીજના પુરાવા મળ્યા છે. પુરાતત્વીય ઉત્ખનન દરમિયાન મૃત દરિયા નજીક રાજન હેરોલ્ડના મહેલ ખજૂરી મળી આવી છે 2000 વર્ષ જૂનું. સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનનના સંક્ષિપ્ત વર્ણન બાદ અહીં આપણે લિંગી પ્રજનનની તમામ પ્રકારની ચર્ચાઓ પૂરી થઈ. તો હવે આપણને ઘણા બધા પ્રશ્નો છે એ ઉદ્ભવવા જોઈએ કે ભ્રૂણપુટમાં હાજર અંડકોની સંખ્યા કેટલી હોય? ભ્રૂણપુટની અંદર અંડકોષની સંખ્યા કેટલી હોય? તો એક ભ્રૂણપુટમાં એક અંડકોષની સંખ્યા હોય. એક અંડકમાં ભ્રૂણપુટની સંખ્યા કેટલી હોય? તો એક અંડકની અંદર એક ભ્રૂણપુટ હોઈ શકે અથવા તો એક કરતાં વધારે પણ હોઈ શકે. એક બીજાશયમાં અંડકની સંખ્યા કેટલી હોય? તો એક બીજાશયની અંદર એક અંડક હોઈ શકે અને એક કરતાં અનેક પણ અંડકો હોઈ શકે.
એક લાક્ષણિક પુષ્પમાં બીજાશયની સંખ્યા કેટલી હોય એ સ્ત્રી કેસર ઉપર આધાર રાખે છે, સ્ત્રી કેસરની સંખ્યા ઉપર. એક વૃક્ષ પર પુષ્પની સંખ્યા કેટલી હોય અને બીજ ઘણા બધા. તો આ બધા પ્રશ્નોનો આપણે જવાબ આપી શકીએ. શું તમે એવી વનસ્પતિના નામ વિચારી શકો છો કે જેના ફળમાં ખૂબ જ મોટી સંખ્યામાં બીજ હોય? હા, તરબૂચ છે, પપૈયા છે. તો એક જ ફળની અંદર હજારોની સંખ્યામાં બીજ જોવા મળે છે. ઓર્કિડને આપણે આ શ્રેણીમાં મૂકી શકીએ છીએ અને તેનું દરેક ફળ હજારોની સંખ્યામાં નાના બીજ ધરાવે છે. ઓર્કિડ એ પ્રજાતિ છે વનસ્પતિ, જેમાં ઘણી બધી જાતિઓનો સમાવેશ થાય છે. તો એના ફળમાં પણ એવું છે કે એક ફળની અંદર હજારોની સંખ્યામાં બીજ હશે. આવું જ કેટલીક પરોપજીવી જાતિઓ જેવી કે ઓરોબેન્કી અને સ્ટ્રાઇગા, એ નામ નીચે પણ અંડરલાઈન કરજો. ઓરોબેન્કી અને સ્ટ્રાઇગા, આ જે જાતિઓ છે પરોપજીવી વનસ્પતિ છે. એમના ફળોમાં પણ આવું જ જોવા મળે છે. એક જ ફળની અંદર હજારોની સંખ્યામાં બીજ છે. શું તમે વડના ટેકામાં નાના બીજને જોયા છે? લગભગ આપણે બધાએ જોયા છે. નાનો એવો રાઉન્ડ શેપમાં જે વડના ટેટા એ વડનું ફળ છે, એને આપણે ખોલીએ એટલે રાઈના દાણા જેવા નાના નાના અસંખ્ય બીજ આપણે તેમાં જોઈ શકીએ છીએ. તેના આટલા નાના બીજમાંથી વડનું કેટલું મોટું વૃક્ષ વિકાસ પામે છે. એ નાનો એવો રાઈના દાણાથી સહેજ મોટું વડનું બીજ હોય. એ એક બીજ વાવવાથી આટલું મહાકાય વૃક્ષ વડ છે એનું નિર્માણ થતું હોય છે. એક વડનું વૃક્ષ કેટલા અબજો એટલે કે બિલિયન બીજ સર્જે છે પોતાના જીવનકાળ દરમિયાન. શું તમે આવું બીજું ઉદાહરણ આપી શકો છો જેમાં એક નાની રચનામાંથી વર્ષો પછી એક મોટો જૈવભાર સર્જાય છે? તો અગાઉ કીધું એમ આપણે જે નોર્મલી ખાધેલું હોય એવું તરબૂચ, પપૈયા, આ બધામાં પણ એ જ છે કે એક ફળની અંદર હજારોની સંખ્યામાં બીજ જોવા મળે છે અને નાના એવા બીજમાંથી મોટી એવી વનસ્પતિનું સર્જન થતું હોય છે. તો આ સામાન્ય બીજ વિશેની વાતો થઈ. ત્યાર પછીનો ટોપિક છે અસંયોગી જનન અને બહુભ્રૂણતા. તો એના વિશે આગળ આપણે ચર્ચા કરીશું.